ઓકે, તો ગયા લેક્ચરની અંદર આપણે એક ક્વેશ્ચન આપ્યો હતો, બરાબર, કે ભાઈ કોઈ પણ સાયક્લિક ગ્રુપમાં જો એ ઇઝ અ જનરેટર તો એ ઇનવર્સ ઇઝ ઓલ્સો એ જનરેટર, બરાબર. એનું પ્રૂફ કોઈ ક્વિકલી રિવાઇઝ કરી શકાશે? શું હતું એનું? જો થિયરમનું સ્ટેટમેન્ટ લખીએ તો કેવી રીતે લખાતું હતું? લેટ જી બી એ ગ્રુપ, લેટ જી બી એ સાયક્લિક ગ્રુપ generated by A. Let G, which is a cyclic group generated by A, then G is also generated by inverse of A inverse. બરાબર. ચલો તો શું આપીશું આનું પ્રૂફ? આપણે બેઝિકલી શું બતાવવાનું છે કે જો A જનરેટર હોય G નો તો A ઇનવર્સ પણ જનરેટર થશે, બરાબર. એટલે ટૂંકમાં A થી જનરેટ થતું ગ્રુપ અને A ઇનવર્સ થી જનરેટ થતું ગ્રુપ, આ બંને ગ્રુપ કેવા છે? સમાન છે. આટલું બતાવવાનું છે, બરાબર. તો શું બતાવવું પડશે? બે કઈ બે વસ્તુ બતાવવી પડે? જો આ પણ એક ડાબી બાજુ પણ એક સેટ છે, જમણી બાજુ પણ એક subset or equal to A inverse. Yes, exactly. We need to show that. શું તો બતાવવું પડશે? Set generated by A is a subset of set generated by A inverse, and set generated by A inverse is also a subset of set generated by A. તો હવે શું કરીએ? Let X belongs to શું? A. Set generated by A, બરાબર. Then એનો મતલબ શું થશે? X has to be A raised to I for some I in Z, for some I in Z, બરાબર. અને આ જ વસ્તુ આપણે આ રીતે પણ લખી શકીએ, x રેઝ ટુ A ઇનવર્સ રેઝ ટુ નેગેટિવ I, બરાબર. તો x જે છે is belonging to set generated by A inverse. Therefore શું થઈ જશે? set generated by A is a subset of set generated by A inverse, બરાબર. સેમ સિમિલર વે પર તમે આ બીજું પણ બતાવી શકો છો. ક્લિયર છે બધાને આ વસ્તુ? ખ્યાલ આવી ગયો? યસ ઓર નો? બરાબર છે ને? આ તો આપણે હા. હવે આની પરથી જે મેં ક્વેશ્ચન પૂછ્યો હતો, બરાબર, એ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે એમ, બરાબર. કે ભાઈ જો એનો મતલબ એવો છે કે ગ્રુપની અંદર જો એ જનરેટર હોય તો એ ઇનવર્સ પણ જનરેટર હોય. તો હું એક સાયક્લિક ગ્રુપ લઈ લઉં G, તો એની સાયક્લિક ગ્રુપ છે એનો મતલબ ઓલરેડી એની અંદર એક જનરેટર તો છે જ, તો જ એ સાયક્લિક ગ્રુપ બને. કારણ કે સાયક્લિક ગ્રુપની ડેફિનેશન જ એવું કહે છે કે there exists an element A such that set generated by A is a G. અને આપણને ખબર છે કે A ઇનવર્સ પણ એની અંદર થવાનો છે કારણ કે ગ્રુપ છે, અને A ઇનવર્સ પણ જનરેટર થવાનું છે. તો મારું કન્ક્લુઝન એવું છે કે દરેકે દરેક સાયક્લિક ગ્રુપની અંદર એટલીસ્ટ બે જનરેટર હશે. વાત સાચી કે ખોટી? પ્રૂવ ઓર ડિસપ્રૂવ? આમ તો સાચી જ કહેવાય, પણ A અને A ઇનવર્સ બે અલગ અલગ હોવા જોઈએ. સેમ હોય તો પછી એક જ થાય. ઓકે, ચલો જોઈએ શાંતિથી. પહેલા પ્રૂવ ઓર ડિસપ્રૂવ? એવરી સાયક્લિક ગ્રુપ has at least two generators. હા, શું કહેતા હતા તમે? એટલે બે જનરેટર તો હશે જ. બે પણ એમાં જનરેટર ધારો કે A જનરેટર છે તો A ઇનવર્સ પણ જનરેટર થશે. હા, પણ એમાં A અને A ઇનવર્સ બંને જુદા જુદા હોય. જો A અને A ઇનવર્સ બંને સરખા હોય તો પછી એને એક જ જનરેટર થશે. એવું થઈ શકે ખરું? ક્વેશ્ચન એ છે. સાયક્લિક ગ્રુપ આપેલું જ છે, તો સાયક્લિક ગ્રુપમાં એવું બની શકે ખરા કે A અને A ઇનવર્સ બે સરખા જ હોય?
અને બને તો ક્યારે બને, ના બને તો કેમ ના બને? શું લાગે છે, એવું બની શકશે? મારો ક્વેશ્ચન ક્લિયર છે? બરાબર ને? તો તમને જે જવાબ લાગતો હોય, જો એવું થતું હોય, જો અંકિતે જવાબ આપી દીધો છે કે ભાઈ એવું નહીં થઈ શકે, બરાબર, તો તમને શું લાગે છે? એટલે બેઝિકલી મારો ક્વેશ્ચન, એમને જે કીધું એ વસ્તુ એકદમ સાચી છે કે ભાઈ આપણી જોડે કોઈ પણ સાયક્લિક ગ્રુપ જી હશે તેની અંદર એ જનરેટર હોય જ, એટલીસ્ટ એક તો હોય, તો પછી એનો ઇન્વર્સ પણ જનરેટર હશે. હવે એમનું કહેવું છે કે એ ને ઇન્વર્સ બે એક જ હરખા થઈ જાય તો પાછા લોચા પડે, બરાબર? તો પ્રશ્ન એવો છે કે એવું થઈ શકે ખરું કે એ ને એ ઇન્વર્સ બે એક જ હોય? શું લાગે છે જય? એક્ઝેક્ટ આઈડિયા નહીં, પણ કદાચ થઈ બી શકે. કદાચ થઈ શકે અને કદાચ ના પણ થઈ શકે. ઓકે અંકિત, કેમ નહીં થઈ શકે? સાયકલિક છે એટલે એના બધા ઇન્વર્સ અંદર આવતું હશે. હા, તો ગ્રુપ આમ એ તો ગ્રુપ છે એટલે આવી જતા હશે અંદર. એટલે સાયકલિક છે, બરોબર સમજાયું નથી તો એવું થાય. એટલે હું, મારા પ્રશ્નમાં ડાઉટ છે કે હા, પ્રશ્નમાં ડાઉટ નથી, જવાબમાં મેળ નથી પડતો. હા હા ચલો તો જો આવું કંઈ પણ હોય, ફોર એક્ઝામ્પલ. અચ્છા હા, સોરી, હું નૃષિને પૂછવાનું રહી ગયું. નૃષિ, શું લાગે છે તમને, કેમ નથી લાગતું? અરે નહીં થાય, કારણ કે આપણે ખબર ગઈકાલે એક્ઝામ્પલ જોયું પેલું ઝેડ અને સાયકલિક ગ્રુપ વાળું, ઝેડ વાળું. હા, એમાં 1 અને -1 ના તો મતલબ જે એલિમેન્ટ મળતા હતા એ તો બધા સેમ જ આવતા હતા, મતલબ ઇન્વર્સ ના ને બંનેના. હા, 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 તો એ તો કદાચ નહીં થાય. અચ્છા, ઓકે. એટલે ટૂંકમાં તમારું કેવું છે કે એવું ગ્રુપ નહીં મળે કે જેથી કરીને એ અને એ ઇન્વર્સ બે સરખા થતા હોય, બરાબર ને? હા, ઓકે, ચલો જો હવે આપણે પ્રોબ્લેમ સોલ્વિંગ સ્ટ્રેટેજી પર જઈએ, બરાબર? આ લેક્ચર પર થોડું હું પ્રોબ્લેમ સોલ્વિંગ પર ફોકસ કરું. ફોર એક્ઝામ્પલ, હું જ આ પ્રોબ્લેમ સોલ્વ કરવા બેઠો છું, આપણે આ જ પ્રોબ્લેમ સોલ્વ કરવા બેઠા છીએ. આ એક પ્રોબ્લેમ છે આપણી જોડે, બરાબર? તો આનું પ્રોબ્લેમ સોલ્વિંગ કેવી રીતે કરું? ચલો હવે જરા વિચારવાનું સ્ટાર્ટ કરીએ. ઓકે, એટલે જેમ જય કીધું એ પ્રમાણે વાત તો સાચી છે કે જો એ અને એ ઇન્વર્સ બે જુદા જુદા હશે તો 100% બે એટલીસ્ટ 2 જનરેટર્સ તો હશે જ, અને એ કેસમાં વાત સાચી નીકળશે. પ્રોબ્લેમ ત્યારે થશે કે જો એ જનરેટર હોય, એટલે બેઝિકલી સેટ જનરેટેડ બાય એ ઇઝ જી, બરાબર? એટલે જી આપણો જે છે સેટ જનરેટેડ બાય એ છે, અને એ ઇન્વર્સ બે સરખા નીકળે. તો હવે કઈ કહી શકશો? વોટ કેન યુ સે અબાઉટ ધીસ? હવે આ એક ઇક્વેશન મળી જોઈએ, એ અને એ ઇન્વર્સ બે સરખા છે, તો આની પરથી તમે કઈ કન્ક્લુડ કરી શકો છો કે એ અને એ ઇન્વર્સ બે સરખા છે? તો વોટ કેન યુ સે અબાઉટ લાઈક હજુ બીજું કોઈ રિલેશન મળી શકે આવું? આની પરથી જ એ ઇઝ ઇક્વલ ટુ એ ઇન્વર્સ. બંને બાજુ કોઈ નંબર થી મલ્ટીપ્લાય કરો, કોઈ વસ્તુથી આઈડેન્ટિટી હશે ને? નોટ નેસેસરી. એ બરાબર એ ઇન્વર્સ હોય તો આઈડેન્ટિટી હોય એવું જરૂરી નથી. જો એનું બેસ્ટ એક્ઝામ્પલ આપણે જોયું હતું ગઈકાલે U10. U10 ની અંદર 1, 3, 7 અને 9, બરાબર? તો 1, 3, 7, 9 માં 9 નો ઇન્વર્સ 9 જ થાય છે, પણ 9 ઇઝ નોટ આઈડેન્ટિટી, બરાબર? સો એ અને એ ઇન્વર્સ, એ ઇઝ ઇક્વલ ટુ એ ઇન્વર્સ હશે તો જરૂરી નથી એવું કે એ હેઝ ટુ બી આઈડેન્ટિટી. ના, બીજું કોઈ? બંને બાજુ તમે કોઈ પર્ટિક્યુલર એલિમેન્ટ જોડે મલ્ટીપ્લાય કરીએ, ફોર એક્ઝામ્પલ એ જોડે મલ્ટીપ્લાય કરીએ તો શું થશે?
તો એ સ્ક્વેર બરાબર આઈડેન્ટિટી થઈ જશે. ઓકે, a square is equal to identity. ગુડ. એનો મતલબ કે જો સપોઝ ગ્રુપ જનરેટેડ બાય એ છે, ઓકે એક જ મિનિટ, હવે જો થોડું વિચારીએ તો જી બરાબર શું થવું જોઈએ? જો સેટ જનરેટેડ બાય એ, તો પહેલા તો એ ની 0 પાવર એટલે આઈડેન્ટિટી, એ ની 1 પાવર એટલે એ ની 2 પાવર એટલે પાછી આઈડેન્ટિટી, એ ની 3 પાવર, એ ની 3 પાવર શું થશે? એ કેમ? એ identity into a. એક્ઝેક્ટલી, a ક્યુબ ઇઝ a square into a square is identity, તો identity into a એટલે આ a ની -1 પાવર શું થશે? એટલે કે -1. a ની -2 -2, તો a ઇનવર્સ નો સ્ક્વેર, તો a ઇનવર્સ ઇઝ a square is identity. તો set generated by a has to be this set only, right? e ને એ જ હોવું જોઈએ એની અંદર. આ સ્ટેટમેન્ટ સાથે કેટલા એગ્રી? જો ખરેખર આવું કોઈ ગ્રુપ બનતું હશે તેની અંદર આઈડેન્ટિટી અને એના સિવાયનો એક એલિમેન્ટ હોવો જોઈએ, બરાબર? તો હવે આ ગ્રુપનું જો આપણે કેલે ટેબલ બનાવીએ, એટલે કે ઓપરેશન ટેબલ બનાવીએ કે ભાઈ આ બધા એલિમેન્ટ એકબીજા સાથે કેવી રીતે બિહેવ કરતા હશે, જો તો એક આઈડેન્ટિટી છે, એ છે, અહીંયા આગળ આઈડેન્ટિટી છે, એ છે, અને અહીંયા આગળ આપણું આ બાઇનરી ઓપરેશન સ્ટાર છે. તો આઈડેન્ટિટી વિથ આઈડેન્ટિટી શું આન્સર આવે? આઈડેન્ટિટી વિથ એ શું આન્સર આવે? a with identity is also a with a શું આન્સર આવશે? a square. આઈડેન્ટિટી એટલે એવું કોઈ ગ્રુપ કે જેની અંદર પાછા 2 એલિમેન્ટ હશે અને એનું ઓપરેશન ટેબલ કંઈક આવું દેખાશે. તો હવે આવું કોઈ ગ્રુપ જાણો છો તમે? આન્સર ઇઝ યસ. થોડું વિચારશો તો તમને દેખાશે એવું. ચલો હું થોડો ટાઈમ આપું, વિચારી શકો છો? એવું ગ્રુપ કે જેની અંદર 2 જ એલિમેન્ટ હોય, એક આઈડેન્ટિટી હોય અને એના સિવાયનું કોઈક એલિમેન્ટ હોય. Z2, વેરી ગુડ. જો Z2 વિશે વિચારીએ તો 0 અને 1 હોય એની અંદર. 0 is identity, 1 is some element other than identity. Is it a cyclic group? પહેલા એ કહો, is it a cyclic group? Yes or no? Why it is cyclic group? What is the generator of this Z2? 1. કોઈ પણ Zn નો એક જનરેટર તો 1 હોય જ. એટલે જો પહેલા તો 1�0 એટલે 0 થાય, અને 1�1 એટલે 1 થાય, પછી 1�2 કરીએ, 1�2 એટલે 1 + 1, અને મોડ 2 લેવાનું છે એટલે 1 + 1 આમ થાય 2, 2 mod 2 is 0, એટલે પાછું 0 પર આવી ગયા. એટલે this Z2 is generated by 1, so Z2 is a cyclic group. 1 નો ઇનવર્સ 1 છે, 1 નો ઇનવર્સ 1 જ થવાનો છે. તો એનો મતલબ કે આ કેસની અંદર આ ગ્રુપને ખાલી એક જ જનરેટર છે. Getting my thing? Yes or no? તો બસ આ એક ગ્રુપ એવું મળે છે કે જેથી કરીને એનો એક જ જનરેટર છે, અને આ એકલું જ એવું ગ્રુપ છે કે જેનું આ એક જ જનરેટર હોય. બાકી કોઈ પણ ગ્રુપ લેશો જે સાયક્લિક છે એની અંદર એટલીસ્ટ 2 જનરેટર્સ તો હશે, બરાબર? તો અહીંયા આગળ એવરી સાયક્લિક ગ્રુપ લખ્યું છે એને, એવરી, એટલા માટે આ સ્ટેટમેન્ટ ખોટું ગણાય એકચ્યુઅલી. કારણ કે એવરી માટે હોય ને તો પછી બધા માટે સાચું પડતું હોવું જોઈએ, તો જ તમે એવરી લખી શકો, બરાબર? જો બધા માટે સાચું ના હોય તો એવરી ના લખી શકો. પણ આઈડેન્ટિટી પોતે ના હોઈ શકે. આઈડેન્ટિટી પોતે મતલબ
આ જે સાયકલિક ગ્રુપ બને હા તો એ તો હોય ને આઈડેન્ટિટી, તો તો એનાથી સાયકલ જનરેટ ના થાય મતલબ? કોઈ પણ ગ્રુપમાં આઈડેન્ટિટીથી ક્યારેય સાયકલ જનરેટ ના થાય, કારણ કે આઈડેન્ટિટી હોય 0, તો 0 ની 1 પાવર કરો તો 0, 0 ની 2 પાવર કરો તો 0 + 0 તો 0 જ આવે, 0 0 જ બનતા રહેશે દર વખતે, તો 1 તો કોઈ દિવસ બનશે જ નહીં. તો એને ઇન જનરલ આઈડેન્ટિટી કુડ નોટ બી અ જનરેટર. યાદ રાખજો, કોઈ પણ ગ્રુપની અંદર કોઈ પણ સાયક્લિક ગ્રુપ હોય તો આઈડેન્ટિટી ક્યારેય જનરેટર હોય જ નહીં, કારણ કે આઈડેન્ટિટીની ગમે એટલી પાવર કરો, જવાબ આઈડેન્ટિટી જાય. તમારે બીજો એક એલિમેન્ટ બનાવવો હોય તો તમારે આઈડેન્ટિટી સિવાયનો કોઈ એલિમેન્ટ જોઈએ. હા, પણ તમારું ગ્રુપ જ જો ટ્રિવિયલ ગ્રુપ હોય, ખાલી આઈડેન્ટિટી જ છે અંદર, તો આ કેસની અંદર આઈડેન્ટિટી ઇઝ અ જનરેટર. અને એ કેસની અંદર જી ઇઝ સાયક્લિક ઓલ્સો, કારણ કે આ જી જે છે આઈડેન્ટિટીથી જનરેટ થતું ગ્રુપ છે. બરાબર? પણ આ બધી ટ્રિવિયલનેસ છે વસ્તુઓ, આવી રીતે કોઈ દિવસ થાય નહીં. મતલબ આવા ગ્રુપ બહુ યુઝફુલ નથી. બરાબર? તો એનો મતલબ એવો થાય છે કે Z2 એક એવું ગ્રુપ છે, એક એવું ગ્રુપ અસ્તિત્વ ધરાવે છે કે જેની જે સાયક્લિક પણ છે અને એની અંદર એક જ જનરેટર છે. બરાબર? સો આ જે છે ઉપરનું સ્ટેટમેન્ટ એ ખોટું છે. બસ એની અંદરથી ખાલી આ Z2 વાળું એક્ઝામ્પલ કાઢી લઈએ, એટલે કે એવા બધા ગ્રુપ કે જેની અંદર 2 એલિમેન્ટ હોય, આવી રીતના 2 એલિમેન્ટ વાળા સાયક્લિક ગ્રુપ, તો આન્સર ઇઝ યસ. બરાબર? એટલે હવે જો એને તમારે ફાઇનલી તમારે લખવું હોય, બરાબર, તો કેવી રીતે લખાય કે લેટ G be a cyclic group, let G be a cyclic group with what condition? Then G has at least two generators. શું લખું બોલો? આ કન્ડિશન શું લખી દઉં અહીંયા આગળ? વિથ એટલીસ્ટ 3 એલિમેન્ટ. હા, એટલે એને ટેકનિકલ ટર્મમાં આપણી જોડે કંઈક છે, એને આમ ફેન્સી વેમાં બતાવવું હોય તો નંબર ઓફ એલિમેન્ટ્સ ઇન G એને શું કહેવાય? ઓર્ડર ઓફ G હેઝ ટુ બી ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 3. બરાબર? મેથેમેટિશિયનો આ રીતે બધું ચીટિંગ જ કરતા હોય છે. એકચ્યુઅલી એમને કેવું હોય છે કે ભાઈ 3 થી વધારે એલિમેન્ટ વાળું કોઈ ગ્રુપ લેશો તો એની અંદર આવું થશે. એના માટે સ્પેશિયલી આપણી જોડે કંઈક છે ટૂલ, ઓર્ડર. તો ઓર્ડર ઓફ G is greater than or equal to 3, then G has at least 2 generators. બરાબર? So with this we are stopping the first session. Thank you.